હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું ચંદ્રકલા, જે એક જાતના માવાવાળા ઘૂઘરા છે। ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ ચંદ્રકલાને તમે હોળી કે દિવાળી જેવા તહેવાર ઉપર બનાવી શકો છો કે પછી વગર તહેવારે પણ જ્યારે કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે બનાવીને ખાઈ શકો છો। બનાવવામાં એ એકદમ સરળ છે। તમે એને એકવાર બનાવીને 2 થી 3 દિવસ સુધી બહાર જ રાખીને ખાઈ શકો છો। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે ચંદ્રકલા માટે લોટ બાંધી લઈશું। તો એ માટે એક થાળામાં આપણે 1 કપ એટલે કે 100 ગ્રામ જેટલો મેંદો ઉમેરીશું। અહીંયા મેં 200 ml વાળો 1 કપ ભરીને મેંદો લીધો છે। હવે આપણે એની અંદર મોણ માટે 1 થી 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલું પીગાળેલું ઘી ઉમેરીશું। 25 ગ્રામ જેટલું આ પીગાળેલું ઘી છે। ઘીને આપણે લોટમાં બરાબર મિક્સ કરી લઈશું। લોટ હોય એનાથી ચોથા ભાગનું આપણે ઘી ઉમેરવાનું છે, એટલે કે 100 ગ્રામ લોટની સામે આપણે 25 ગ્રામ ઘી લીધું છે। લોટમાં આપણે જો મુઠ્ઠી બાંધીને જોઈએ તો સરસ મુઠ્ઠી બંધાવી જોઈએ। તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મુઠ્ઠી બંધાય છે, મતલબ કે લોટમાં મોણ એકદમ પરફેક્ટ છે। તો હવે આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધી લઈશું। લોટ વધારે પોચો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનો આપણે મીડિયમ જ બાંધીશું। તો અહીંયા મેં મીડિયમ કઠણ લોટ બાંધીને એને સરસ મસળીને પણ તૈયાર કરી લીધો છે। તો હવે આપણે આ લોટને ભીના કપડાથી ઢાંકીને 10 થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ અને ચાસણી બનાવી લઈશું। તો સ્ટફિંગ બનાવવા માટે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં બસ આપણે 1 ચમચી જેટલું જ ઘી ઉમેરીશું અને ઘીને પીગાળીને આપણે બરાબર ગરમ થવા દઈએ। ઘી જ્યારે એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં ફક્ત 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલો ઝીણો રવો ઉમેરીશું અને રવાને આપણે સહેજ લાઇટ બ્રાઉન કલર આવે ત્યાં સુધી ધીમા તાપે શેકી લઈશું। પછીથી આપણે એને ડ્રાયફ્રૂટ સાથે પણ શેકી લઈશું। તો રવો જે છે અહીંયા ટોટલી ઓપ્શનલ છે। જો તમારે ના પણ ઉમેરવો હોય તો તમે એને સ્કીપ કરીને ફક્ત માવામાંથી પણ આ ચંદ્રકલા બનાવી શકો છો। તો અહીંયા મેં બસ અડધી મિનિટ માટે જ રવો શેક્યો છે। હવે આપણે એમાં ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેની અંદર મેં 1 ટેબલસ્પૂન ઝીણા સમારેલા કાજુ, 1 ટેબલસ્પૂન બદામ, 1 ચમચી પિસ્તા અને 1 ચમચી સૂકી દ્રાક્ષ લીધી છે। તો હવે આ ડ્રાયફ્રૂટ્સ અને રવા બંનેને આપણે સાથે જ ધીમા તાપે 1 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકી લેવાનું છે। સતત એને હલાવતા રહેવું, જેથી જે રવો બારીક છે એ બળી ના જાય। તો જ્યારે ડ્રાયફ્રૂટ્સ અને રવો બંને શેકાઈને સહેજ લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એમાં 1 કપ જેટલો મીઠો માવો ઉમેરીશું। ગ્રામમાં આ 150 ગ્રામ જેટલો મીઠો માવો છે અને અહીંયા મેં મીઠો માવો લીધો છે, એટલે પછીથી આની અંદર હું દળેલી ખાંડ નહીં ઉમેરું। જો તમે માવો મોડો લેતા હોય તો જ્યારે માવો ઠંડો થઈ જાય એ પછી તમારે એમાં અડધો કપ દળેલી ખાંડ ઉમેરવાની છે। તો માવાને બસ અહીંયા આપણે 1 મિનિટ માટે સહેજ ઘી અલગ થાય ત્યાં સુધી જ શેકવાનો છે। તો 2 થી 3 ચપટી જેટલો આપણે આ સ્ટેજ પર એમાં ઇલાયચી પાવડર પણ ઉમેરી દીધો છે અને હવે આપણે માવાને શેકી લઈશું। માવાને એકદમ વધારે ના શેકી લેવો, નહીં તો એ હાર્ડ થઈ જશે અને સતત હલાવતા રહીને જ શેકવો, જેથી એ બળી ના જાય। તો 1 મિનિટમાં જ આપણો જે માવો છે એ સોફ્ટ થઈને એમાંથી સરસ ઘી અલગ થઈ ગયું છે। તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને એક પ્લેટમાં કાઢીને ટોટલી ઠંડુ થવા દઈએ। હવે ચાસણી બનાવવા માટે એક સોસ પેનમાં આપણે 3/4 કપ એટલે કે પોણો કપ જેટલી ખાંડ ઉમેરીશું। ગ્રામમાં આ 110 ગ્રામ ખાંડ છે અને અડધો કપ એટલે કે 100 ml જેટલું આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું। હવે એની અંદર આપણે 10 થી 12 જેટલા કેસરના તાતણા પણ ઉમેરી દઈશું, જેથી ચાસણીમાં ફ્લેવર અને કલર બંને સરસ આવી જાય। 2 ચપટી જેટલો આપણે એની અંદર ઇલાયચીનો પાવડર પણ ઉમેરી દઈશું, એનાથી ચાસણીનો ટેસ્ટ સરસ આવે છે। અને હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને ખાંડને આપણે પહેલાં તો ઓગળવા દઈશું। તો વચ્ચે વચ્ચે આ રીતે ચમચાથી હલાવતા રહીને ખાંડ ઉગાડી દઈશું, જેથી જલ્દી ઓગળી જાય। 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખાંડ સરસ ઓગળી ગઈ છે અને ચાસણીનો કલર પણ એકદમ સરસ કેસરના લીધે આવી ગયો છે। હવે આપણે 3 થી 4 મિનિટ માટે એને હજી ઉકાળીશું। ચાસણી બસ આપણી ચીકણી લાગે ત્યાં સુધી એને કૂક કરવાની છે, એમાં આપણે કોઈ જ તાર નહીં બનાવીએ। તો 3 મિનિટ હજી કૂક કર્યા પછી ચાસણી જે છે એ આપણી ચીકણી થઈ ગઈ છે। ચાસણીને જો આંગળી અને અંગૂઠા વચ્ચે લઈને આપણે ચેક કરીશું તો એમાં કોઈ જ તાર નથી બનતો, પણ ચાસણી જે છે આપણી એકદમ સરસ ચીકણી લાગે છે। તો તમે જોઈ શકો છો કે અહીંયા આમાં કોઈ જ તાર નથી બનતો। તો હવે આપણે એને ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ, જેથી ચાસણી આપણી હુંફાળી રહે, એકદમ ઠંડી ના થઈ જાય। 15 મિનિટ પછી આપણા લોટને પણ એકદમ સરસ રેસ્ટ મળી ગયો છે। તો લોટને એક વખત આપણે ફરીથી બરાબર મસળી લઈએ। લોટને બરાબર મસળી લીધા પછી આપણે એમાંથી નાની નાની સાઇઝના 2 લુઆ તોડીને તૈયાર કરી લઈશું। બંને લુઆ આપણે એક સમાન જ બનાવવાના છે, કારણ કે આપણે એક સમાન જ 2 પૂરી વણીશું। તો લુઆ નાના મોટા ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। હવે આપણે એક પાટલાની ઉપર લુઓ મૂકીશું અને મીડિયમ પતલી આપણે પૂરી વણવાની છે।
પૂરી વધારે જાડી પણ નહીં અને એકદમ વધારે પતલી પણ નહીં, એ રીતની આપણે મીડિયમ જ વણીશું. તો અહીંયા મેં એક પૂરી વણી લીધી છે. હવે આ પૂરીને આપણે સાઈડ પર મૂકી દઈએ અને સેમ આ જ રીતે આપણે એ જ સાઇઝની બીજી પણ એક પૂરી વણી લઈશું. એક જ સમાન સાઇઝની પૂરી વણવાની છે. તો અહીંયા મેં બીજી પૂરી પણ વણી લીધી છે. એની ઉપર હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ મૂકી દઈશું. સ્ટફિંગ એકદમ ઠંડુ થઈ જાય એ પછી જ મૂકવું, ગરમ બિલકુલ પણ ના હોવું જોઈએ. તો અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ મૂક્યું છે. હવે આપણે જે પૂરીની સાઇડ્સ દેખાય છે ત્યાં એકદમ સરસ રીતે પાણી લગાવી દેવાનું છે, જેથી બીજી પૂરી આપણે એના પર મૂકીએ તો આરામથી એના પર ચોંટી જાય અને તેલમાં તળતી વખતે ખુલી ના જાય. તો એકદમ સરસ આ રીતે આપણે પાણી લગાવી દેવાનું છે કિનારી પર અને જે બીજી પૂરી વણી હતી એ આપણે આ રીતે સરસ રીતે એના પર ઢાંકી દઈશું અને બધી જ સાઈડથી આપણે મસ્ત દબાવીને એને સીલ કરી દઈશું. એકદમ સરસ એને સીલ કરવું જેથી તેલમાં તળતી વખતે એ ખુલે નહીં. હવે આપણે એની સાઈડ પર ડિઝાઇન બનાવીશું. તો થોડોક લોટ ખેંચીને આપણે આ રીતે ફોલ્ડ કરીશું. ફરીથી થોડોક લોટ ખેંચીને ફોલ્ડ કરવાનું છે. ફરીથી લોટ ખેંચીને ફોલ્ડ કરીશું. એવું આપણે છેલ્લે સુધી કરતું રહેવાનું છે. આની અંદર તમારે થોડીક પ્રેક્ટિસ કરવી પડશે. જો 1-2 વખત પ્રેક્ટિસ કરશો તો આરામથી ડિઝાઇન બનવા લાગશે. દિવાળીમાં આપણે જે રવાના ઘૂઘરા બનાવીએ છીએ એમાં પણ આપણે સેમ જ આ ડિઝાઇન બનાવીએ છીએ, પણ આમાં બસ ફરક એટલો જ છે કે અહીંયા આ ગોળ શેપમાં છે. તો અહીંયા હું તમને એક ચંદ્રકલા આખું જ બનાવીને બતાવી દઉં છું. આ જ રીતે તમારે બધા જ લોટમાંથી 2-2 પૂરી વણીને બધી જ ચંદ્રકલા બનાવી લેવાની છે. અને એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે લોટ જે છે એ સુકાઈ ના જાય એ માટે એને ભીના કપડાથી ઢાંકીને જ રાખવો. જો લોટ સુકાઈ ગયો તો બરાબર એ ચોંટશે નહીં અને તેલમાં તળતી વખતે ખુલી પણ જશે. તો તમે જોઈ શકો છો કે ચંદ્રકલા કેટલી સરસ દેખાય છે. આ જ રીતે બાકીની બધી જ આપણે બનાવી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ ચંદ્રકલા મેં બનાવી લીધી છે અને એને બનાવતી વખતે ભીના કપડાથી એને હું ઢાંકતી રહી હતી જેથી એ સુકાઈ ના જાય. અને આટલા લોટ અને આટલા સ્ટફિંગમાંથી ટોટલ 6 ચંદ્રકલા બને છે. તો હવે એને આપણે તળી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ જ્યારે સરસ મીડિયમ ગરમ થઈ જાય ત્યારે આપણે એકસાથે ફક્ત 2 ચંદ્રકલા જ કડાઈમાં એડ કરીશું અને એકદમ ધીમા તાપે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું. વચ્ચે વચ્ચે એને ફેરવતા રહેવાનું છે અને ધીમા તાપે જ એને ફ્રાય કરવું જેથી અંદરથી બિલકુલ પણ કાચું ના રહે. તો 8 થી 10 મિનિટ ધીમા તાપે ફ્રાય કર્યા પછી એ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો આપણે એને જારાની મદદથી બહાર કાઢી લઈશું. તરત જ આપણે એને ચાસણીમાં નહીં ઉમેરી, પહેલાં આપણે એને ટિશ્યુ પેપર ઉપર જ કાઢીશું. તો હવે ફરીથી આપણે બાકીની 2 ચંદ્રકલાને પણ ફ્રાય કરવા માટે તેલમાં એડ કરી દઈએ. જ્યારે એ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ જાય તો એને પણ આપણે બહાર ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય. તો સેમ એ જ રીતે બાકીની પણ બીજી 2 ચંદ્રકલા મેં ફ્રાય કરી છે એને પણ આપણે બહાર કાઢી લઈએ. એક બેચને ફ્રાય થવામાં 8 થી 10 મિનિટનો સમય આરામથી લાગી જાય છે. તો અહીંયા આપણી બધી જ ચંદ્રકલા ફ્રાય થઈને તૈયાર છે. હવે આપણે જે ચાસણી બનાવી હતી એની ઉપર આપણે એક એક કરીને એને એડ કરીશું અને ચાસણીમાં આપણે આ રીતે ઉલટપલટ કરીને તરત જ 30-40 સેકન્ડમાં જ એને બહાર કાઢી લેવાની છે. જો તમે એને વધારે વખત માટે ચાસણીમાં રહેવા દેશો તો એ થોડીક પોચી પડી જશે. એટલે 30-40 સેકન્ડમાં આપણે એને બહાર કાઢી લઈશું. કારણ કે ચંદ્રકલા જે છે ગરમ જ છે તો ચાસણી એબ્ઝોર્બ કરવામાં વધારે વાર નહીં લાગે. તો આ રીતે એક એક કરીને બધી જ ચંદ્રકલા આપણે ચાસણીમાં એડ કરીને 30-40 સેકન્ડમાં જ બહાર કાઢી લેવાની છે. તો હવે આપણે આ ચંદ્રકલાને ઝીણા સમારેલા બદામ, પિસ્તા અને થોડીક તાજા ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરી લઈશું જેથી દેખાવમાં પણ સુંદર લાગે. ખાવામાં તો આ ચંદ્રકલા ઘૂઘરા ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એક વખત તમે એને ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.